નથી કહેતા કે તમારે ઘણીવાર સાચું બોલવાની કિંમત ચૂકવવી પડતી હોય છે. હકીકતે ખરેખર સાચું જ છે. હું હંમેશા મારા વ્યૂઅર પ્રત્યે, મારા દર્શકો પ્રત્યે નિષ્ઠાવાન રહ્યો છું અને કોઈ દિવસ એવા વિચારથી મેં કોઈ પણ કામ નથી કર્યું કે એનો હંમેશા ફાયદો ઉઠાવું. અને મારા જેવા માણસને જે એઝ અ બિઝનેસમેન કોઈ જોવે તો મને મૂર્ખ કહે, કારણ કે હું વર્ષમાં એટલી બધી ઓફર રિજેક્ટ કરું છું, કારણ કે જે પ્રોડક્ટ હું ખુદ જ નથી વાપરતો એ તમને વાપરવાની કેવી રીતે સલાહ આપી શકું. મિત્રો, હમણાં આપણે જે રિસન્ટલી શો કર્યો એનું કારણ એક જ હતું કે અત્યારે જે ખેડૂતની હાલત હોય છે એ તમને હું હમણાં થોડી વારમાં બતાડીશ કે અત્યારે વાડીએ શું હોય છે, શું નથી હોતું. અને ખાસ કરીને અમારા જેવા પ્રદેશમાં કે જ્યાં ખારો હોય, બાજુમાં દરિયો હોય, મીઠાની કંપની હોય અને બીજા બધા ટોચરિંગ હોય, ત્યાં ખેડૂતને મુશ્કેલથી ખાલી શિયાળામાં એક સિઝન આવે. એટલે અમારી જે ખેતી છે એ સંપૂર્ણ વરસાદ આધારિત છે મિત્રો. અને આ જે શો હતો મેં કર્યો એના પાછળનો મારો મેઇન ઉદ્દેશ્ય ખાલી પૈસા કમાવાનો નહોતો. તમને કદાચ નવાઈ લાગશે પણ તમે જાણ્યું નહીં હોય, કારણ કે તમારી પાસે નોલેજ નથી એટલે તમારો વાંક નથી. પણ ઘણા લોકો ખોટા ઇન્ટેન્શનથી કોમેન્ટ કરતા હોય ને આખા જે વિડીયોનું કન્વર્ઝેશન હોય એ આખી ખોટી તરફ લઈ જાય. તમને નહીં ખબર કે ગુજરાતમાં આ શો હતો એ ગુજરાતનો હું લકી માણસ કહેવાય કે પહેલો વ્યક્તિ આવો ઇન્ટરનેટ ઉપર શો કરવાનો. સૌથી હાઈએસ્ટ બજેટ પ્રોડક્શનનું તમે કહી શકો. ખૂબ ખર્ચાળ શો હતો મિત્રો. આ કાંઈ ઇઝી નહોતું એટલું. અને કોઈ કંપની એમનામ રેડી બી ન થઈ જાય. તમે ખાલી કોઈકને પૂછી જોજો, એક વિડીયો માટે માણસોને ફાફા હોય છે. મને તો આખો શો મળ્યો હતો સ્પોન્સર. અને મારા માટે આમ જોઈએ તો ગર્વની વાત હતી. કંપની મને ચાન્સ આપ્યો શો કરવાની કે મારા ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે. અને ખાસ ઉદ્દેશ્ય પૈસા કમાવાનો નહોતો. એનું કારણ એ છે કે અત્યારે જે વાડી હોય છે સંપૂર્ણ સુકાયેલી હોય છે. પણ આ શોમાં મારો મેઇન ઉદ્દેશ્ય હતો કે હું તમને એવી રેસીપી આપું કે જે નોર્મલી હું વાડીએ કરવાનું હું પસંદ ન કરું, કારણ કે વાડીએ ઓલરેડી એટલો ખર્ચો કરીને જો આવી રેસીપી અત્યારે જો હું બનાવવા જઈ રહ્યો છું કે જેમાં શાકભાજીની જાજુ જરૂર ન પડે, ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે એવી, તો એ મૂર્ખામી ભર્યું ડિસિઝન કહેવાય. એટલે મેં નક્કી કર્યું હતું કે ઉનાળામાં એ શો ચાલુ કરીશ. આ તો મને કંપની મળી ગઈ મારા માટે ભાગ્યની વાત કહેવાય, પણ એમણામ બી હું કરવાનો હતો આ શો. કંપની મળી હોત તો ભલે ન મળી હોત તો પણ લકીલી અંતે 1.5 વર્ષ પછી મિત્રો, 1.5 વર્ષના સ્ટ્રગલ, 1.5 વર્ષની વાતો, જીતો 1.5 વર્ષના કન્વર્સેશન, ઈમેલ્સ, ફોન્સ, મેસેજીસ, તે પછી ફાઇનલી મારી સાથે કંપની એગ્રી થઈ. હું કંપની સાથે એગ્રી થયો કે ભાઈ આપણે આ રીતે શો કરશું. પણ તમે મિત્રો એક વાત એ નોટિસ કરી, આ જે 5 એપિસોડ આવ્યા મેં એમાં ક્યાંય નથી કર્યું કે આ કંપની આવ્યું. કારણ કે અમે ચોખ્ખું ડિસાઇડ કર્યું હતું ખાલી કંપનીનું હું નામ લઈશ અને મસાલા દેખાડીશ. અને મસાલા એટલા માટે અમે દેખાડ્યા કે ખાલી પૈસા માટે નહીં, પણ હું નાનપણથી જોતો આવું છું મિત્રો. આ કંપની છે એ ખૂબ જ જૂની છે અને અત્યારે ખૂબ જ સારા એવા લેવલથી કામ કરીને મસાલાની ક્વોલિટી બી ઉત્તમ છે. ખાલી વખાણ કરવા માટે નથી કહેતો, આના મને પૈસા નથી મળતા અત્યારે હું જે બોલી રહ્યો છું, મારા દિલથી કહું છું. હું નાનપણથી જોતો આવું છું મિત્રો. મારા 20 વર્ષના અનુભવનું તમને આ એક નિચોડ કહું છું કે અમે હજારો રસોડા કર્યા છે. ગામડામાં તમને ખબર નહીં હોય, પ્રથા છે, તમે કોઈકને પૂછી લેજો કે કોઈ પણ પ્રસંગ હોય ત્યાં તમારે રાંધવા જવાનું હોય તો હંમેશા સૌની પહેલાં અમને જેવું નોતરું આવે એવું ઘરનું કોઈ હોય કે ભલે ન હોય તોય ભલે, એક જણને કીધું એ ખાલી રસોઈ બનાવવા માટે જવાનું, તો બી હું શોખથી જતો. અને મેં હજારો કિચન કર્યા છે ને હજારો રસોડા જોયા છે, રસોઈ કરી છે, એમાંથી જાણ્યો છું. પણ મેં એક કોમનલી વસ્તુ મિત્રો નોટિસ કરી હતી કે મસાલા હોય એ હાથી કંપનીના જ હોય છે. એનું કારણ કે કાઠિયાવાડ અને ખાસ કરીને જે ગુજરાતની જે મસાલાની ટેસ્ટ અને જે ક્વોલિટી જોઈએ એ લોકોને કદાચ એનાથી જ મળતી છે. એટલે મને બી શોખ કે મારે આ કંપની સાથે એક શો કરવો છે. મને બીજી બી બધી ઓફર આવતી હતી અને હું ઘણી બધી એવી સોસ પાઉચ આવે છે, જે ગ્રેવી રેડીમેડ આવે છે, ઇન્સ્ટન્ટ જે નાસ્તાઓ આવે છે, એ તમામ ઓફર હું રિજેક્ટ કરું છું. મારો કાંઈ ઉદ્દેશ્ય અત્યારે સહાનુભૂતિ મેળવવાનો નથી, પણ એક હકીકતની વાત છે એ કહું છું. મારા એથિક્સ છે અને હું એને ટકીને જ રહીશ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણી લાભ તો ચાલો એમણામ નીકળી જતી હોય છે, પણ આપણા ઉપર ઘણા ડિપેન્ડન્ટ હોય છે કે ચાલો મારા સુધી ઠીક હતું પણ હવે મારી ફેમિલીની જવાબદારી, ત્યાં સુધી બી ઠીક હતું પણ હવે મારી સાથે એવા બધા લોકો જોડે ગઈ છે કે એના ફેમિલી બી મારા શોના કારણે અથવા તો મારા કોઈ કામના કારણે હાલે છે. તો ઘણીવાર એટલી જવાબદારી વધી જતી હોય છે કે જેમાંથી આપણે કોઈ કારણથી છટકી નથી શકતા અને આપણે નિભાવવાની જ હોય છે. અને એ આપણો આપણે કોઈ એના ઉપર ઉપકાર નથી કરતા, પણ એક સહકારની ભાવના હોય, એક એવી ભાવના હોય કે જેથી મને બી રોજીરોટી મળે અને બીજાને બી રોજીરોટી મળે.
તો મારો અત્યારે કહેવાનો ખાસ હેતુ એ છે કે આ શોમાં કે ઘણીવાર આપણે ખાલી ગમો અણગમો હોય એના પાછળ આપણે એ બી જોઈએ કે કોઈ બીજાની લાઈફ ન બગડી જાય. હું કદાચ આ શો નહીં કરું તો મને કંઈ જાજો ફરક નહીં પડે, પણ હા બીજાને ઘણાને પડશે, મને પાક્કી ખબર છે. પણ મારો અત્યારનું ઇન્ટેન્શન કહેવાનો એ છે કે જો તમે વાડીવાળો શો મને ખબર છે પસંદ છે, મને બી ખુદને પસંદ છે, હું બી એ દિવસો મિસ કરું છું, પણ અત્યારે વાડીએ કોઈ પણ પ્રકારની શાકભાજી નથી, સાવ કોરું આખું વાડી છે અને અમારી સંપૂર્ણ ખેતી છે વરસાદ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. તમને નહીં ખબર હોય, વાડીવાળો જે મેં શો ચાલુ કર્યો એ પહેલાંના 3 વર્ષ અમારે દુષ્કાળ જેવા હતા, તો 3 વર્ષ એ શો માટે મેં વેઇટ કર્યું છે. કારણ કે મારે દેવું હતું તમને પરફેક્ટ જ દેવું હતું, ખાલી એવું નથી કે મારે પૈસા કમાવા માટે કે ફેમસ થઈ જવા માટે કે XYZ કોઈ પણ રીઝનથી તમને ખાલી દઈ દઉં, પણ એવી વસ્તુ મારે તમને દેવી કે અનબિલીવેબલ તમને જીવન જીવવાની પ્રેરણા તો મળે જ, સાથે સાથે સારી રેસીપી જોવા મળે અને એક સારી લાઈફ જીવવાનો ઉદ્દેશ્ય મળે તમને મિત્રો. તો ઘણા લોકોને એ ઉદ્દેશ્ય મળ્યો છે અને ઘણા લોકોની મારી રેસીપીથી લાઈફ સારી થઈ છે. તમને ખબર નહીં, કોઈક સ્ટુડન્ટને પૂછજો જે વિદેશ રહેતા હોય ખાસ કરીને, અને આપણા જે બીજા રાજ્યોમાં રહેતા હોય કે મારી રેસીપીથી એને કેટલો ફાયદો થયો છે. કારણ કે મારી રેસીપીનો હંમેશા એક ઉદ્દેશ્ય હોય છે કે સિમ્પ્લિસિટી અને ટેસ્ટ બે એકદમ ઓથેન્ટિક ટાઈપનો આવે અને એકદમ જે આપણે ઘરેલું રેસીપી હોય સિમ્પલ એવી હું બનાવું અને તમને સરળ રીતે શીખડાવું. તો ચાલો હું તમને આજુબાજુના નજારા દેખાડું. અત્યારે હું જે જગ્યામાં બેઠો છું તો આ મિત્રો આ તળાવ છે. અહીંયા જો હું સિઝનમાં આવ્યો હોય તો કદાચ હું અહીંયા બેસી ન શકું, ડૂબેલી હોય આ જગ્યા, પણ અત્યારે એકદમ ખાલીખમ છે. તમને ડ્રોનના બી હું નજારા દેખાડીશ થોડા ઘણા સાથે સાથે, કે આ જગ્યા અત્યારે બિલકુલ ખાલી હોય છે. અને મારા જેવા હજારો યુવાન તો બેરોજગાર છે જ, ખેડૂતો બી બેરોજગાર છે અત્યારે, પણ મારી પાસે કામ હતું એ બી અત્યારે જતું રહ્યું છે. પણ ખાસ મારે તમને કહેવાની વાત એ હતી કે ઘણીવાર તમે બી ખોટા નથી, તમને બી ખબર નથી, અને ઘણા લોકો એમ કહે છે કે નિકુંજ વેચાઈ ગયો, નિકુંજે કંપનીને ખરીદી લીધો, નિકુંજ પૈસા માટેથી આમ કરે છે તેમ કરે છે. પૈસા તો મળે જ છે મને, મારા ટેલેન્ટ ના મળે છે. અને કોઈ પણ કંપની મને એમને ના આપી દે મારું થોબડું જોઈને ખાલી કે ભાઈ હાલો આ રસોઈ બનાવે છે, આ જગ્યાએ બનાવે છે એટલે આપી દો. એ બી લોકો ઘણા રિસર્ચ કરતા હોય, એની બી ટીમ હોય છે, એ બી ટેલેન્ટ જોવે છે, એ બી વસ્તુઓ જોવે છે. તો મારું કહેવાનું એ છે કે તમે તમામ લોકો છો એમનામ ડિસિઝન ન લ્યો, વાસ્તવિકતા જાણો. અને ઘણા લોકોને તો આમાં બળતરા બી હોય છે કે ભાઈ આને આવો શો મળી ગયો. હકીકતે ખાલી એક વિડીયો સ્પોન્સર મેળવવા માટે લોકોને એટલી બધી આજીજી કરવી હોય છે, પણ મારા લક કહેવાય, મારા કર્મોના લક કયો કે મારા લક કયો, મારી મહેનત કયો, તમે કાંઈ પણ કહી શકો, મને કાંઈ ફરક નથી પડતો. પણ મને આખો સ્પોન્સર શો મળ્યો હતો ને મિત્રો, ગુજરાતમાં હું પહેલો વ્યક્તિ છું, તમને નહીં ખબર હોય, ગુજરાતમાં હું પહેલો વ્યક્તિ છું કે આખો કુકિંગ શો છે સ્પોન્સર મળ્યો હતો. પણ ઠીક છે, હવે એ શો તો બંધ થઈ ગયો છે અત્યાર પૂરતો તો. અને જો તમને યોગ્ય લાગે તો મને તમે કોમેન્ટ કરજો, અને તમે નો યોગ્ય લાગે તો બી મને જણાવજો, મને કાંઈ વાંધો નથી. પણ આ શો છે એ ખાલી ઉનાળા પૂરતો જ રહેશે, કારણ કે ઉનાળામાં મારી પાસે બી બીજું કાંઈ કામ નથી. હું બી તો બીજાની જેમ નવરો જ છું, બીજા જેમ નવરા છે એમ ગામમાં બેસશું, વાતું કરશું, ફાંકા મારશું, બસ ટાઈમ પાસ કરશું, બીજું તો કંઈ લાંબુ કરી નહીં શકું. પણ તમે એ બી વિચારજો, ખાલી તમારી મોજ મજા નહીં એ એંગલથી નહીં, પણ ઘણા લોકોને મારી રેસીપી ખરેખર રિયલ લાઈફમાં બી કામ આવે છે. તો ક્યારેક કુકિંગના એંગલથી બી જુઓ તમે કે ભાઈ આ રેસીપી છે એ ઘણાના જીવન ચેન્જ કરે છે. હકીકતે એનું કારણ એ છે કે હું કોઈ એના પર ઉપકાર નથી કરતો, પણ એની જરૂરિયાત પૂરી પાડું છું કે ગમે આ દુનિયાના ખૂણે બેઠા હોય આપણી રેસીપી માણી શકે, કોઈ પણ બીજાની હેલ્પ લીધા વગર અને સારી રીતે માણી શકે. તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ હોય છે. ઘણીવાર એવું હોય છે તમે ઘરનાઓને પૂછજો રેસીપી, એ એક્સપ્લેન નહીં કરી શકે, એટલું બી સહેલું બી નથી હોતું, ઘણી વસ્તુ દેખાતી હોય છે, અને આની પાછળની મહેનત બી અમારે ઘણી હોય છે મિત્રો. આ જે અત્યારે શો છે એ ગુજરાતનો સૌથી એક્સપેન્સિવ શો હોય છે ઇન્ટરનેટ ઉપર. એનું કારણ એ છે કે અમે આમાં જે કેમેરા, જે સેટઅપ, જે ઓવરઓલ ટેકનોલોજી વાપરી છે કદાચ ગુજરાતમાં કોઈએ નહીં વાપરી હોય એવી અમે ટેકનોલોજી વાપરી છે મિત્રો આમાં. અને મેઇન ઉદ્દેશ્ય એ હતો કે તમને સારામાં સારું ક્વોલિટીનું ફૂડ અમે સારીમાં સારી રીતે દેખાડીએ. તો એ સ્પોન્સર વગર પોસિબલ ન થાય મિત્રો. મારી એકલાની અવકાત નથી કે હું કરી શકું. ફાઇનાન્શિયલ સપોર્ટ તો જોઈએ જ. ટીવી શો આવડા હોય છે કરોડો લાખો રૂપિયાના ખર્ચના, તો એમાં બી તમે જોજો સ્પોન્સર હોય છે, મફત કાંઈ નથી હાલતું. દુનિયામાં કોઈ પણ જગ્યાએ મફત કાંઈ નથી હાલતું. પણ હંમેશા મારો એક ઉદ્દેશ્ય એ રહ્યો છે કે જે પણ વસ્તુ મેં દેખાડી એ હંમેશા જે હું યુઝ કરતો હશે ને સારી હશે તો જ મેં દેખાડી હશે, નકર નહીં દેખાડી હોય. અને ઘણી બધી કંપની એવી છે કે જે મેં સામેથી હું ખુદ રિજેક્ટ કરું છું. એનું કારણ એ છે કે મને ખુદને બી એવા પ્રોડક્ટ પ્રમોટ કરવાનો કોઈ શોખ નથી કે જે તમને હેલ્થને નુકસાન કરે.
હકીકતે ઘણા બધા એવા પ્રોડક્ટ અત્યારે દુનિયામાં આવી જ રહ્યા છે ઇન્સ્ટન્ટ, પણ હું કોઈ દિવસ પ્રમોટ નથી કરતો. તમે જોજો મારે એક પણ વિડીયોમાં એવો ખરાબ પ્રોડક્ટ નહીં હોય, અને જે પણ મેં પ્રોડક્ટ યુઝ કર્યું છે એ ખરેખર લાઈફમાં જો યુઝફુલ હશે તો જ મેં યુઝ કર્યું છે, ને કોઈ દિવસ નહીં કર્યું હોય. અને આ જે શો હતો એનો મેઇન ઉદ્દેશ એ હતો કે હું એવી રેસીપી બનાવું, એવી રેસીપી બતાડું કે જેમાં ઓછા શાકભાજી, ઓછી વસ્તુની જરૂર પડે, તેમ છતાં બી આપણે દેશી રેસીપી હોય. મિત્રો, અમે ખુદ ઉનાળામાં અમારે શાકભાજીના ફાફા હોય છે બધાને, ખેડૂતને અને કાઠિયાવાડ આખામાં. એટલે તો આવી રેસીપીનું સંશોધન થયું છે, એમણામ કંઈ નથી થયું કે દાળ, કઠોળ, વઘારેલો રોટલો, આ તે એવી સિમ્પલ રેસીપી એમણામ કંઈ નથી શોધાણી. એ જરૂરિયાત છે, જરૂરિયાત એ શોધની જનની છે, એમણામ નથી કહેવામાં આવ્યું. એટલે જ કહેવામાં આવ્યું છે કદાચ કે લોકોને અત્યારે ઈચ્છતા હોય તો બી ન ખાઈ શકે, કારણ કે અત્યારે કાઠિયાવાડ છે એ સાવ સૂકો રીજન છે, પ્યોરલી વરસાદ આધારિત છે મિત્રો. એટલે જે મળે એ ખાઈ લેવાનું, દાળ, કઠોળ કે જે શાકભાજી જેટલું બી મળે એટલું ખાઈ લેવાનું. ઘણા પ્રદેશોમાં ઘણી જગ્યામાં બહુ સારી રીતે શાકભાજી મળતા છે, પણ અમારે ફાફા હોય છે, હકીકત જ એવી છે, એવી વાત કહું છું. અને બીજી વાત એ કે ઘણા લોકો રૂપિયાની બી વાત કરતા હતા, તો આજે એ બી હું થોડોક ડિક્લેરેશન કરી દઉં મિત્રો. મારી લાયકાત છે એ અરબો ખરબોની કંપની હોય છે, કરોડોની, હજારો કરોડોની કંપની હોય છે, એમનામ કદાચ નહીં દઈ દેતા હોય મને આટલા રૂપિયો, કોઈ મારું મોઢું જોઈને કે એમનામ ખાલી મારું સેટઅપ જોઈને બીજું, પણ એ લોકો બધું ઓબ્ઝર્વેશન કરતા હોય છે. તમારો બી પ્રેમ છે જ એમાં, હું કોઈ એમાં ડાઉટ જ નથી, પણ એ મારા લક કયો, મારી આવડત કયો, અગેન તમે કાંઈ પણ એને કહી શકો, પણ હું તમને આજે ક્લિયરલી કહું છું કે મને ઘણી બધી કંપનીઓ ખાલી 30 સેકન્ડ, મિત્રો 20 સેકન્ડથી લઈને 1 મિનિટ બોલવા સુધીના 25,000 રૂપિયાથી લઈને 45,000 રૂપિયા સુધી આપ્યા છે મને. એ મારા તમે લક કહો, મારી મહેનત કહો, ગમે એ તમે કહો, આજે છે એવું તમને કહું છું. એ અને દરેક વખતે કંપની મને આટલા રૂપિયા આપેલા હું લઈ જ લઉં છું એનું પ્રોડક્ટ એવું છે જ નહીં. ઘણા બધા રિજેક્ટ કરું છું, બહુ જ બધા, કારણ કે મારી યારે મેચ જ નથી થતું. મારો જે લાઈફનો ગોલ છે એની યારે જ મેચ નથી થતું. સોસના પાઉચ હોય છે, ગ્રેવીના પાઉચ હોય છે, ઇન્સ્ટન્ટ રેસીપીના પાઉચ હોય છે, એ હું તમામ કંપનીને રિજેક્ટ કરું છું, અને કદાચ ભવિષ્યમાં બી કરીશ બી નહીં, કારણ કે મારો એ ઇન્ટેન્શન જ નથી. મારો ઇન્ટેન્શન છે તમને સારી વસ્તુ આપવાની, પણ આપણે ઘણી વસ્તુ સાથે લગાવ હોય છે એટલે આપણે ઘણા કામ કરતા હોય છીએ, અને કદાચ જો આમાં કોઈની લાગણી દુભાણી હોય તો એના માટે આઈ એમ રિયલી વેરી સોરી કે તમને જે મારી એક્સપેક્ટેશન હતી, મારી ઉપર જે આશા ઉમ્મીદ હતી એમાં હું કદાચ ખરો ન બી ઉતરો આ શોના કારણે, તો એના બદલ હું માફી માગું છું. અને હું આશા કરું છું કે તમે આમાં યોગ્ય નિર્ણય લેશો, અને જો તમે કહેશો તો આ શો અમે આગળ ચાલુ રાખશું, નહીંતર બંધ કરી દેશું. અને દુઃખની વાત એ છે કે પાછા આપણે નવેમ્બર મહિનામાં મળશું, જો સારો વરસાદ પડશે તો, અને કદાચ વરસાદ સારો ન પડે તો આવતા વર્ષે બી મળવાનું થાય. થેન્ક યુ સો મચ.